ભાઈ હા આ બધો ખેલ રચ્યો ની બકરી લીલિયા લીલિયો બકરી લીલિયો તો નહીં હાલ લાગતું બકરી જ છે બકરી હા બકરી એટલે આપણો હવે નાવન તો એનો વારો નહીં લઈએ એમ બહુ ટાપોલીઓ મારી ગયો ફલારા કરાવીને મારે ખવડાવી ટાપોલીઓ મારી ગયો મજા લઈ ગયો આપણા વચ્ચે જોયું તું એટલે તો કહું આજે એના ગિલ્લા ઉડાડી દઈએ એને ઉઠાઈને ચોક નાખીએ એવું લાગે એવો ફેદોડી કે ચકા બધા વેરી જ નાખીએ એવો વેચોડી નાખીએ જયારે પેલી બાજુ ખેતરમાં પેલા તારે ફેસ તો થવું પડશે જલ્દી આ ગીલા બકરીનો બદલો નહીં લઈએ તો મોટું ધોવાનું નહીં આપણે એના માથા મેં કે બાલ રાખવાની બધા ઉખેલ લેવા એના બધા ઓના એના નાટે કે બધા આવી એ બાજુ તો આજે તો મોટું નહીં ધોવાનું તો હાલે ઓ આપણે તો વચન લેવાનું એવું એને મારીને તો જીરો ચેન નહીં પર આપણે કોક પ્લાન બનાવો એના ઓતરી એટલે એના ખર્ચો વાળા નહીં નીકળે એટલે એમ ચોખ્ખી પકડી હારા પણ બરાબર દેવાની ના વાળામ ના પકડ તો એ તો એના ખરાબ તો કેટલા બધા જઈએ તો તમે જોઈ પકડશું એ ચોક લઈ ગયો બકાઈ બકાઈને તો ના આવે યાર એને ખબર હે આવશે લે લાલચી હ એવું પૈસાની લાલચ ચાલો તો તમે હાલો તમે તમારું કેવું મન છે તમે હાલો ફોન બોન કરો ને ફોન બોન હોય તમારું ફોન તો રહે કાયદે તો વિચાર છે બોલાવીએ એનો લડો ખટકો રાખો ને કાળા મોઢા લઈને ચોથી ઘૂમશું આપણે ભલે એક વાર લાગી જાય આપણે આજ ફરવાનું હો અને એક બાજુ રહી પેલો મારો ભત્રીજો કે હા સારું કર્યું કે એમ કઈ કૂદવા માંડ્યો તો નાચવા માંડ્યો લ્યો એ તો દેખાતું જ નહીં ચો યાર વિતરો થઈ ગયો હમણાં જેના તેના વાદે ચરી એને બોલાવીએ ભેગું એને બે ચોરો એને હા કાર મૂકો આમાં આ બાજુમાં આ બાજુમાં ગાયને દરવાજો ભારો આ બાજુમાં હાલ નહીં મારો આ બાજુમાં આ નહીં મારું કીધું આ બાજુમાં તું અત્યારે તો કાલ હોય ત્યાં તો ખાવા આવવાનો બાર ખાય તું ઓમાય નહીં મારું ઓમાય હાલે નાખી દો લાકડી લે ઓમાય તને ખબર તારે તું ઓમાય નહીં માર નાખી દીધો ઓમાય વધારે મારી નાખી આવતું રે અને ઘાટુભાઈ વાત કહું આપણે એક મોકો તો સારો જો આ ભત્રીજાનો મારો નહીં એને બક્કાઈને મોકલે પેલા જોડે ગિલાન બક્કાઈને લઈને આવે ઓને કહેલા લઈને આવશે રૂપિયા આચું તમે તો ગોરીલા જેવો લાગો તમે તો કેવા લાગો હું તો હારો લાગુ ભાઈ જોયા દર્પણમાં એ ઓમાય તમે વાત કરો નામ મારો કોને આવજો તમને એ તો તમે એવું કર્યું હતું ને એટલે હું નાચ્યો હતો સારું પેલા વાતો પર એ હો નાચ્યો ને ગમે તે તારે નાચવું પડશે ફીટ છે તારા માર ના ખાયું હોય ને તો આ કે કોમ કર તું ગમે બોલે ગીલાજીને લઈને ગીલાજી કેવું મન છે આવશે મોન છે કહેવાનું કે પ્રોગ્રામ રાખ્યો હારો બોરે કે બરાબર મુખીનું નામ લેજે લાવ હા મુખીનો મુખી કીધું તમને આગે મને આલ્યો કે તમે હારો બોરે કે અને બોરે જવાનું થાય ને તો તમારે પુલ ઉપર નહીં જવાનું આમ તો તમે નેચો છો નદી નેચે તમે લેવો ને તો એ પા તમને એમ તો કહે ગિલાજી કિચનમાં આવી લીધું રે પુલ ઉપર જવાનું તમારે બોનું કાઢવાનું ખબર કે આગળ પોલીસ વાળા ઊભા રોકા કે બરોબર કે આપણે પુલ નેચે જઈએ તો પુલ નેચે લઈને પુલ નેચે તમારે આવવાનું હોય નહીં તમે મોટું ચમ નહીં તોય હજુ મોટું મેં શું કીધું તને મોટું ધોવાના વાળા જોઈને ગિલાને અમે નહીં મારીએ ને તો તમે મોટું ધોવાના નહીં પ્લાન બનાવવાનો આવે હા પ્લાન આવી હું બોલાતા હોય હાડો શું કીધું એમ કે ના કે રોડ ઉપર રોય ચમ લઈ લ્યો ચમ નેચે તમે લીધું તો એમ જ કરે પોલીસ વાળા ઉભા નેચે લીધું હો બોલાતા હાડો નેચર રસ્તે લઈને તો સીધા કે નદી ગંડા નેચર આવો બે હાલો જો તમે ઈ કરું પાડીએ નેચો હવે તમે એક પોકેટ હું લઈને આવું ને ચાલો
કરો હોય પંપ બગડ્યો લે હા કેમ છો કે આ પંપ કરું બગડ્યો હું તમારે બોલાવા આવ્યો ખાવાનું હતું આપણે આ કે ના બુકિંગ કરે આપણો તો બોર્ડ ઉપર ચા મુખી છે રહો રોટલા તમે પેલું સારું કામ ના કર્યું પેલા ડેમનો ખબર ભાખરાનું પેલું સમાધાન કરાવ્યું તમે એનું રાખ્યું મુખી રાજી થઈ ગયા મુખી કદી કૂતરાને ના ખવડાવ મને ખવડાવશે રાજી થઈ ગયા હારું કેવાય રહ ને રોટલી ને ચેવું ખાવાનું બનાવ્યું તો જોઈ ના આવી કે રસગુલ્લા ને બધું કેટલું સારું સારું હોય હું અડધું તો ખાઈને આવ્યો તો તમે બોલાવ્યો એટલે તમે લેવા આવ્યો તો લાગી લાગી ને હેડો હાલ જવાનું કીધું ઓ હાલ જ ચાલુ હો ચોકન આપણે બોર્ડ ઉપર સ્પેશિયલમાં આમંત્રણ આલ્યું સ્પેશિયલ તમારા માટે જ બનાવ્યું એટલું ખબર કદી હું મને બોલાવે નહીં રે હા બૂમ પર આવી ગયો ગોજરીએ કાઢી નાખો તમે તો જઈ જો લેજો આવડત છે ને ઇમલીમ લઈને આવ્યો હો લાયસન્સ છે ના લાયસન્સ નહીં કઢાવવાનું હવે કેમ લગેગા એમ કે તો મોંઘી લીધું પોલીસ વાળા ઉભા માગે લાયસન્સ નહીં યાર જો કે મારે બધું લાયસન્સ ના તો પાડી દે આપણે તો વાત તો કરી તમને તો લાયસન્સ કઢાવવાની હજુ નહીં આવ્યું ભાઈ ડાયરેક્ટ શોર્ટકટમાં ઉડા લઈ જોયું તમે હું લઈ જવા તમે લોકો ટેન્શન લો ફસાતું હતું પાણી પી લઈએ મને કોક દાળમાં કાળું લાગે કશું કાઢું નહીં પાણી પી લઈએ હો પાણી કાળું લે હા એ તો ભાઈ તમને એવું લાગે ઉતરત ખરાબ હોય ગાડીને જવાનું ના હોય પણ હવે તમે હેલિકોપ્ટર લઈને આવો બહુ શોર્ટકટ સારો રસ્તો હવે ડાયરેક્ટ ને ટિફિન બોર્ડે ડાયરેક્ટ જ હોય 2 કિલોમીટર યાદ આવ્યું હું શોર્ટકટ રસ્તો સારો હવે આવી ગયો આપેલ સાઈડ વટી એટલે એ ડાયરેક્ટ લઈ તો આવ્યો હું પેલો વરંગ આવે એટલે પૂરું આવી ગયું મને તાપ લાગ્યો ગુડા તે હાથ પગ ધોઈ લ્યો હું આજ પણ જોયેલો તો હોય જા તો બૂટ કાઢ દઉં હાથ દો ધોઈ નાખો પગ નવા લાવવા પછી મારા બૂટ તૂટી ગયા આવા નવા લાવો કઈ નવા લેખાવું પડે માપે ખાજો પાહા એવું ઓલે ચકલા તારે પાણી સોટું હા ખા નહીં શોર્ટ હોય તો નહીં હું તપી ગયો પલડી ગયા એ તો હજુ આખું નહીં ચાલુ બહુ મારો ભૂભાઈ માર વારો હતો હા માર વારો બાપા કરા ચાપ મારીએ બદલો પણ નહીં યાદ આવતી આ કાળા મોટા જોઈને યાદ નહીં આવતું તમને વાત ને ત્રણ દાડા વીતી જાય તમે કાળા સુનસા નહીં ફરો એ તમારો ભાઈ તારા માટે મેં બાધા રાખી હતી કે જો તને નહીં મળે તો મોટું નહીં તું આ તોનો વારો આવ્યો ને હેલે એ ખાતો કોનો ફટકારો લે હેલે બતા બતા બોલો યાર ખાટિયા હો ખાટિયા ગિલ્લા ઓસાદુ બતો
બાબા હે ઉપર પિચકારી મારી બાપ હે બચ્ચે પડી નહીં પરું હે કાળા મુઠા કરા ચો રાજી થયો તું સપરા ફેરી પરું હે હલાણા ચેવા કર્યા પાવાને અમારું કોઈ નામ નહીં લે તું વાત પૂરા પૂરા પાણી વાત લે હજી તો પૂરા પાણી વાત ગળું પકડ્યું લે તમારા ઘરે રોમાન ન હોય શું અલ્યા આઈ જો કોઈને સોરાવાને મારા બુક પૂર્યો હે બતો જોઈ લીધો ને બટલો મારો હે તમે વાત કેવી રીતે આવી ગયા ચાલો એ ખોટું વધ્યું તો ને હે આપે તમે તો એના હાથમાં આવી ગયા અરે એના શીખર તો આવી ગયા અરે એ પૂરીઓ કાર્યો બે શું કરે તે તમે મને ચીવી હાલત કરી દીધું મારી અમને આ પેલી ફેર પેલા રોનો ભા અને વાઘરાજના પેલા વચ્ચે રાખો પણ એમને કીધું ને આરા ચારી કરો હાર્યા તે એનો બદલો લે હાર્યા બે જણા તો તે આપણે હાડે બોલાવ એમને બોલાવ તમે હાથો કીધું તો વાયો તો કેવા ધોરા જો હાથું ભાઈ વાયો તમે બધા કાળા એરા કાળા છે કાળા તમને કોણ બોલાવા આવ્યું તું મને આરો ને આ પથરી ગઈ એનો એ ચીવી હાલત કરી મારી લે વાન તમ મારા તમે ન્યા લાવો મારો હમણાં ગોમમાં ભરાવો હવે બકરીઓ કે હમણાં આ તમે શું ધંધા મોડે આ તમ મારા વાન પાહા તો તમને ખબર હે તમને ખબર હશે તમ મારે એવી જગ્યા મારા કોઈ બતાયો નહીં રહ્યું હું ગવાન વખતો કયો એ તો એમને ખબર અલે વખતો કીધું પેલી પેલા રોન ભાન વાઘરાજ ના મે જતો તે તો સાચું કીધું તું ને આ હાચાને મારે હલે આ મુખી આ તમારા ગામનો ન્યાય હાર્યો ભાઈ તમને ખબર તો હે કે ભાઈ અમારું કોક ચાડી કરેલ અમને સહન થતું હોય બાકી હાથું હોય કે ખોટું હોય અમે બે ભાઈબંધ એવા ભંબાઈ વગર નહીં મેલતા લાગે ગમે તેવું હોય તો સાચું તમે તો હોય ઓના મારે કો ચમ તાના એને તો ચાડી કાન આવતી દીધા ના હું ખોટો તો મૂકી તો અમારો આ એ તો આરે હતા હારું થયું ને કે બે ભયન તમે આમ તસ્તા ઉડાવરાવો તે તો એમને કર્મે બાંધતા હતા તમારા કર્મ વચ્ચે આવતા હતા એમના કર્મ તોય બાંધતા હતા અમે તો કોઈ ને આ બધું જે વખત આટલી ઉંમર એમનો પેલો ચંપલોનો હાર પહેરા એ વખત નતું નજરમાં આવતું તમને તમે એવું કર્યું ને એટલે અમને ખાલી વાર મારે એ દેખાઈ આવી પણ તમે એવું કર્યું તો બે ભયા વચ્ચે ચેવી વેર કાલી હતી જો પેલા એમનો તો પગ ભાગેલો હજુ પડ્યા છે ઈની હા એ તો એમને કરમ થી પડ્યા અમાર હું ઈમો એ તમે ચરાવા કરે તાના ના રો તો એક વાત ઓભરો આ ધારો કે આ નદી આખી પૂરી ભરેલી બરોબર હું તમને એમ કહું તમે આગેવાનમાં કૂદી જાઓ તો તમે કૂદી જાઓ તો કૂદતો એ હા તપાસતા ના એને નહીં ખબર પડતી તા ને ઈ વાતો તો ખોરો તમે હુલા આવો હો આમ બોલાય અરે એમને તો બોલાય મને તાના આરે એમનો ભત્રીજો મન કે તમારે લાડવા વધે કરે તમારે ઘરે એટલે મારા ઘરે હના લાડવા હોય માર ખાઈ જબર ભૂખ લાગે મારા કોઈ વિવાહ હતે મારા ઘરે હોય લાડવા હલા ચકલા તું તો અમને કે લાડવા હના મન તો અમ્મા કાકાએ કીધું હતું કે રહ ને એવું બનાવ્યું અરે એમ નહીં લાડવા ખાવા હોય તો અમે છીએ નહીં એમને ખવડાવી હેડ કઈ ખાવા આટલા બધા લાડવા ખાધા તો લાડવા ખાવા હતા તમારે કાકો ભત્રીજો એક સમાન હવે રસ્તા વચ્ચે આવતા નહીં ને આ બેન ખબર અમે બે ચીવાઈએ નહીં આવ રસ્તામાં આવતા નહીં ગિલિયા આ બાજુ આવો તમને આટલી સજા કરી તો હજુ તમને આઈ નહીં લેખે ચલો લેખે આટલી બધી સજા જૂતાનો હાર પહેરા બાર કાઢ્યા પેલા રોડ ઉપર હી અમે ચીવાઈએ તમને ખબર હે અમને કોઈક સજા કરેલા ને વધારે વિફરીએ તમે હવે બિસ્તરા તમારા લઈને ઉપરે તમે ગોમ બાર અમે મુખ્ય આપણું જયતીન પોકાનું હવે દેખાવા ના જુઓ તમે તો તમે અમને ગોમની બહાર કાઢશો તમને ગિલો ચોક બહાર દેખાતો ગિલા ફેર ભમાવશો અમે આજે તો તમને ભમાઈ નાખું હું હવે અડો તો કશું વાંધો નહીં હાડો મુખ્ય તમારા રાજમાં પોળા મોડા મારી જાય તમે માર ખાય એ દાવના ચહુલે આબુ પર તમારા ઉભરી લો હવે ગામમાં દેખાના ને તો એક કાનના બે ટુકડા કરે હું
હવે તો દેખાવા ના જુઓ. કાળા મુઠાયરો બકરી હજુ તો મુઠાઈ નહીં જોવા લાગતા હોય એને પેલી દંડા નહીં હે કોઈ બી બાધા રાખી દે કોઈ તમારા ઉપર કે તમને મારીએ ને પછી મુઠા ધોઈએ. ઓ કહેતા હતા કે મારો બદલો લો પછી કે મુઠા થયો હવે હું તો છે બમ બાર જ ગાચ્યું. એમનો શું આબરું હ હું કહું લાડવા બધે લે આ લાડવા મારા ઘરે હોય તો તમને હાથે ફોન ના કર્યો હું કોઈને બોલાવવા મેકલું. હું જાતે આવું તમને ખવડાવવા હોય તો આવી કોઈની વાતમાં આવશે ને કે મારખાઈને તૂટી જાઓ. તમારે લાડવા ખાવા તો હેરો મારા ઘરે ખવડાવો ડોસી બનાવશે એ તો. ખવડાવ ના થઈ બહાર ખાધી તમારે લીધે માર ખાધી એટલે જ ખવડાવું હતા ને. બનાવજો લે, ઝીણા ખાઓ.